हाय फ्रेंड, केम छो? नमस्ते, जय श्री कृष्ण। बधा ज मजामां शो एवी आशाथी आजनो विडियो स्टार्ट करीए छीए। आज मैं शॉर्ट विडियो नाख्यो तो एनो आ लॉन्ग विडियो छे। मैं सवारे ज आनो शॉर्ट नाख्यो तो हवे हूँ लॉन्ग विडियो डिटेल में बतावीश। तो आवी रीते आपणे ज्यारे पण सावरणी वगैरह लईए छीए तो एमांथी पीछीओ निकळे छे, डस्टिंग निकळे छे। 1-2 महीना सुधी क्यारेक क्यारेक तो निकळा ज करे छे। तो एक एनुं सोल्यूशन छे। बे रीते तमे करी शको छो। तमे જોઈ શકો છો કે આ 15-20 દિવસ મેં યુઝ કરી છે તો પણ આટલું ડસ્ટિંગ નીકળે છે। તો તમારે શું કરવાનું છે, એક ઇસ્ત્રી લેવાની છે, ગરમ કરવાની છે। જેવી રીતે આપણે આયનિંગ કરીએ છીએ કપડાની એવી જ રીતે તમારે આયનિંગ કરી લેવાની છે। અને ખાસ તौर પર મિડલમાં વધારે આવું ડસ્ટિંગ હોય છે તો તમારે એક એક પીછી લઈ લઈને સરસ રીતે કરવાનું છે। અને બધી જ આવી રીતે આયનિંગ થઈ જશે તો જે બહાર પાર્ટ નીકળેલો દેખાય છે સાવરણીમાં તે બહાર નીકળી જશે। અને ઉપરથી તમને લાગે કે હજુ પણ થોડો કચરો બહાર નીકળે છે તો તમે શું કરી શકો છો, કોઈ પણ કોમ્બ લો, જે આપણે હેર કોમ્બ યુઝ કરીએ છીએ એનો યુઝ કરવાનો છે। અને તમારે દાંતાથી તમારે એવી રીતે બધી જ પીછીઓને ઘસી લેવાની છે જેથી કરીને જે એક્સ્ટ્રા ડસ્ટિંગ હશે એ પણ નીકળી જશે। અને તમે જોશો કે 2-5 દિવસમાં જે પણ કચરો યા ડસ્ટિંગ આ સાવરણીમાંથી નીકળે છે એકદમ નીકળી જશે। અને જે આપણને થાય કે જે ઓલ્ડ આપણું બ્રૂમ છે એવી રીતે થઈ જશે। તો આ એક સરસ હેક છે જે તમે અપનાવી શકો છો। અને બધા જ ને આ પ્રોબ્લેમ હર વખત જ્યારે પણ સાવરણી નવી લઈએ છીએ ત્યારે ફેસ કરવો જ પડે છે। તો આજથી મેં એવું નક્કી કર્યું કે હું પહેલાં કોઈ પણ વિડીયો શેર કરીશ એની પહેલાં હું શોર્ટ વિડીયો શેર કરીશ। અને જો તમારે એમાં રિસ્પોન્સ આવશે તો એનો હું લોંગ વિડીયો પણ અપલોડ કરીશ। તો આવી રીતે તમે જોઈ શકો છો કેટલું ડસ્ટિંગ નીકળ્યું છે। આવી રીતે આપણી પાસે શિફોનના કપડાં પડ્યા હોય છે, સિલ્કના કપડાં પડ્યા હોય છે। અને ક્યારેક ક્યારેક શું થાય છે, આયનિંગ કરીએ છીએ તો આયનિંગ એમાં ચોંટી જાય છે। તો તમારે શું કરવાનું છે કે આ તો તમે ઓનલાઈન આવી રીતે હીટ પ્રોટેક્ટેડ જે કપડું આવે છે તેને લઈ શકો છો, યા જે એલ્યુમિનિયમ ફોઇલ હોય છે, સિલ્વર ફોઇલ, તેને આવી રીતે તમારે ઇસ્ત્રી સાથે જોઈન્ટ કરી લેવાનું છે। અને તમે કોઈ પણ આવા કપડાને આયનિંગ કરો તો કોઈ પણ જાતનું એ ડિસ્ટર્બન્સ નહીં થાય, યાની કે ચોંટશે નહીં અને તમારું કપડું દાઝશે પણ નહીં। અને આવી રીતે જ્યારે ટી શર્ટને આપણે કરીએ છીએ તો જે રબર પ્રિન્ટ હોય છે તે ખરાબ થઈ જાય છે, કાં ઇસ્ત્રી સાથે ચોંટી જાય છે, તેનો કલર પણ ઇસ્ત્રી સાથે લાગી જાય છે। તો આવી રીતે તમે એલ્યુમિનિયમ ફોઇલ લગાવીને કોઈ પણ કપડું જો તમને લાગે કે આ થોડું સેન્સિટિવ છે તેમાં તમે આનો યુઝ કરી શકો છો। આવી રીતે નાની નાની ક્લિપ્સો આપણા ઘરમાં પડી જ હોય છે, અહીંયા ત્યાં રખડ્યા જ કરે છે। તેને એક તો શોધવી અને યુઝ થઈ ગયા પછી પ્રોપર જગ્યાએ એને ઓર્ગેનાઇઝ કરવી બહુ મુશ્કેલ થઈ જાય છે, કેમ કે આપણે પણ બહુ સારા કામ હોય છે અને હર ટાઈમ હર વસ્તુ ઓર્ગેનાઇઝ રાખવી થોડી અઘરી પડી જતી હોય છે। તો તમારે આવી વેસ્ટેજ કોઈ પણ બેંગલ લેવાની છે અને બધી જ જે તમારી ક્લચીસ નાના નાના હોય છે તેને એમાં એડ કરી દેવાના છે। તો એક નાના એવા ઓર્ગેનાઇઝરમાં યાની કે નાની નાની બંગડીઓમાં તમારા આવી રીતે બહુ બધી વસ્તુઓ ઓર્ગેનાઇઝ થઈ જશે, એક જ જગ્યાએ પણ રહેશે। અને એવી રીતે રાખો કે તમને એ વિઝિબલ રહે તો જોઈએ ત્યારે ફટાકશે આપ કાઢી શકો। એવી જ રીતે આવી રીતે સેફ્ટી પિન પડી જ હોય છે, કાંઈક તો એ પ્લાસ્ટિકના પાઉચમાં આવે છે, ક્યાંક એ ડીબીમાં પણ આવે છે, યા ના આવ્યું હોય તો તમે આવી રીતે કોઈ પણ સેફ્રોન વગેરેની ડીબી હોય તેનો યુઝ કરી શકો છો। તો હું આવી રીતે અહીંયા રાખું છું, પણ નાની નાની હોય તો એમાં આવી જાય છે, પણ આ મોટી છે તો તમે ત્રીજો વે એ કે આવી રીતે પણ તમે એકમાં એક પરોવીને રાખો છો। પણ શું થાય છે કે જ્યારે નાની જોતી હોય અને એને કાઢવી હોય તો શું કરવું પડે કે આ તમારે આગળની જે પણ સેફ્ટી પિન હોય છે એને નીકાળવી પડે છે, તો જ તમે જે જોઈતી હોય એ સેફ્ટી પિન કાઢી શકો છો। તો આનું એક સરસ સોલ્યુશન મારી પાસે છે। બસ બેંગલ લેવાની છે, આવી રીતે તમારે કોઈ પણ સેફ્ટી પિન તમારી હોય એ ભરાઈ દેવાની છે અને જ્યારે પણ તમારે જે પણ સેફ્ટી પિન જોતી હોય તે નીકાળી શકો છો।
અને આવી રીતે બહુ બધા આઈડિયાઝ અને હેક્સ હું તમારા માટે લાવીશ. તમે મારી ચેનલ પર બન્યા રહેજો. કોઈ પણ સજેશન હોય તો મને કમેન્ટ કરીને કહી શકો છો. એવી જ રીતે આવી રીતના કોઈ પણ કપડું હોય, સાડી હોય તો તેમાં આપણે સેફ્ટી પિન ભરાવીએ છીએ તો ત્યારે શું થાય છે કે જે એન્ડ હોય છે, યાની કે જે સેફ્ટી પિનનો એન્ડ જે બેન્ડ થયેલો હોય છે તેમાં એ ભરાઈ જાય છે, જેને કાઢવામાં બહુ મુશ્કેલી થાય છે અને ઉપરથી એ કપડું તૂટી જાય છે. ત્યારે આ સેફ્ટી પિન નીકળે છે, સેફ્ટી પિન પણ ખરાબ થઈ જાય છે. તો તમારે આના માટે શું કરવું કે જે સેફ્ટી પિન હોય છે એમાં શું કરવાનું કે જે આપણી પાસે નાના મોટા મોતીઓ પડ્યા જ હોય છે, મોતીનો યુઝ કરવાનો છે અને સેફ્ટી પિનમાં તમારે ખાલી એ મોતીને લગાવી લેવાનું છે. આવી રીતે તમે જોઈ શકો છો કે મોતી અંદર લઈ લેવાનું છે અને 2-3 સેફ્ટી પિનમાં ઓલરેડી રાખો જ કે જેથી કરીને જ્યારે પણ યુઝ કરવાનું થાય તો આપણે મોતી વગેરે શોધવા ના જવું પડે. તો આવી રીતે બસ ફસાઈ દેવાનું અને ક્યાંય પણ તમારે પિનઅપ કરવું હોય તો કરી શકો છો. અને પિનઅપ કર્યા પછી જે મોતી છે તેનાથી આગળ તમારી સેફ્ટી પિન જશે નહીં, જેથી કરીને કપડામાં ફસાવાનો કોઈ ચાન્સ જ નહીં રહે. તો એવી રીતે તમે આ રીતે તમને આઈ હોપ કે સરસ રીતે સમજાતું હશે એવી આશા રાખું છું. અને કંઈ પણ વસ્તુ જ્યાં ન સમજાતી હોય તો મને કમેન્ટ કરીને કહી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.